હેલો ફ્રેન્ડ્સ, પ્રવીણા આહિર કિચન યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે। જય શ્રી કૃષ્ણ। મિત્રો, આજે આપણે બનાવીએ છીએ રતલામી સેવ। અને જો મિત્રો તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો। અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો। તો ચાલો બનાવીએ રતલામી સેવ। તો મિત્રો, રતલામી સેવ બનાવવા માટે મેં આ નાની મિક્સરની જાર લીધેલી છે, જેમાં આપણે ચટણી બનાવીએ છીએ। એમાં આપણે આ 1 ચમચી આ અજમાને એમાં જવા દેશું। 10-12 નંગ આ તીખા છે એને જવા દેશું। આ 10-12 નંગ જેટલા લવિંગ છે એને જવા દેશું। 3 ઇંચ જેટલા તજ લીધેલા છે એને જવા દેશું। હવે મિત્રો, આપણે આનો ઝીણો પાવડર બનાવવાનો છે, તો હવે આપણે આનો પાવડર બનાવી લેશું। તો મિત્રો, હવે આપણે પાવડરને જોઈ લેશું। એકદમ સરસ ઝીણો પાવડર આપણો તૈયાર થઈ ગયો છે। હવે આપણે આ સાઈડ ઉપર રાખી દેશું। અને મિત્રો, હવે મેં કોઈ પણ આપણે મોટું વાસણ લઈ લેવાનું છે। એમાં મેં આ ચારણો લીધેલો છે। અને મિત્રો, હવે આપણે કોઈ પણ મોટું વાસણ લઈ લેવાનું છે। એની અંદર મેં આ ચારણો લીધેલો છે। આપણે ઘઉંનો લોટ ચારીએ એ ચારણો લેવાનો છે। હવે મિત્રો, આ મેં અડધો વાટકો ચણાનો લોટ લીધેલો છે। હવે આપણે એને આમાં ચારી નાખીશું। આપણે ચારવાનો ફરજિયાત છે, ચણાના લોટને ચારવો ફરજિયાત છે, નહીંતર આમાં નાની નાની ગાંગડી હશે તો આપણે સેવ આસાનીથી નહીં પડે। હવે આવી રીતે આપણે આને ચારી નાખીશું। મેં અડધો વાટકો લીધેલો છે। પછી આપણે જેટલી સેવ બનાવવી હોય એ પ્રમાણે આપણે લોટનું પ્રમાણ રાખવાનું છે। કોઈ પણ વાટકા સાથે આપણે સેટ કરી લેવાનું છે, એ પ્રમાણે આપણે લોટ લઈ લેવાનો। હવે આપણે આમાં મસાલાને પણ ચારી લેશું। હવે મિત્રો, આપણે આમાં બધા મસાલા નાખી દઈશું। તો મિત્રો, સૌથી પહેલાં આપણે સ્વાદ પ્રમાણે નિમક નાખીશું। અને મિત્રો, આ સફેદ મરચું છે। મિત્રો, આપણે આ કોઈ પણ કરિયાણાવાળાની દુકાને મળી જશે। આપણે લાલ મરચું પાવડર નાખીએ એવી રીતે આ સફેદ મરચું પાવડર છે। આપણે આ ના હોય તો લાલ મરચાં પાવડરનું પ્રમાણ વધારી દેવાનું છે, એને પણ એમાં જવા દઈશું। આ અડધી ચમચી લાલ મરચું પાવડર છે, આ તીખું છે। અને આપણે આ સફેદ મરચું પાવડર પણ તીખું હશે। આપણે રતલામી સેવ હંમેશા વધારે તીખી હોય છે। આ નાની અડધી ચમચી સંચળ પાવડર છે, એને પણ એમાં જવા દેશું। આ મીઠા સોડા લીધેલા છે, નાની અડધી ચમચી જેટલા લીધેલા છે। નાની અડધી ચમચી ગરમ મસાલો છે, એને જવા દઈશું। નાની અડધી ચમચી જેટલી હિંગને જવા દઈશું। હવે આપણે આને લોટને બાંધી લેવાનો છે। તો સૌથી પહેલાં આપણે આવી રીતે બધું મિક્સ કરી લેવાનું છે। આવી રીતે સરસ મેં બધું મિક્સ કરી લીધેલું છે। હવે એમાં આપણે અડધી ચમચી જેટલું તેલ નાખીશું મોણ માટે, અને એને પણ સારી રીતે બધું મોણને મિક્સ કરી દેવાનું છે। મોણમાં તેલને નાખવાનું છે। આ તેલ નાખેલું છે, આ કુકિંગ તેલ। હવે આપણે આમાં થોડું થોડું પાણી નાખતા જશું અને લોટને બાંધી લેશું। આવી રીતે હવે આપણે આ લોટ બાંધી લેવાનો છે। આપણે વધારે કડક નથી બાંધવાનો, મીડિયમ આપણે લોટ બાંધવાનો છે।
મિત્રો આવી રીતે સરસ આપણો લોટ બંધાઈ ગયો છે અને મારે આ કપના ચોથા ભાગનું પાણી જોયું છે. હવે આપણે આ કપને સાઈડ ઉપર રાખી દઈશું અને આમાં આપણે તેલ નાખવાનું છે. 1 ચમચી જેટલું તેલ નાખી દઉં છું. હવે આપણે સારી રીતે બધું મિક્સ કરી લેવાનું છે. સરસ એકદમ સરસ લોટ જેવો જોઈએ એવો જ લોટ આપણો તૈયાર થઈ ગયો છે. હવે આપણે આ લોટને પણ સાઈડ ઉપર રાખી દઈશું. હવે આપણે આ સેવ પાડવાનો સંચો લીધેલો છે. હવે મિત્ર આપણે આ મીડિયમ જારી લેવાની છે. આની આપણે આ ચકરી મીડિયમ કાણાવાળી લેવાની છે, એકદમ ઝીણી નથી લેવાની. હવે એને આપણે તેલથી ગ્રીસ કરી લેશું. હવે સંચાને પણ આવી રીતે ગ્રીસ કરી લેશું. તો મિત્રો આવી રીતે મેં તેલથી ગ્રીસ કરી લીધેલું છે. હવે આપણે આને લોટથી ભરી લેશું. હવે આવી રીતે આપણે લોટ એમાં જવા દેવાનો છે. બધો જ એકી સાથે વયો જશે, આમાં જતો રહેશે. હવે આપણે આને પેક કરી દઈશું. અને મિત્ર હવે આપણે આ તેલ મૂકી દીધેલું છે અને આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. થોડું આપણે લોટને નાખીને જોઈ લેશું. મિત્ર આપણું તેલ બરાબર ગરમ થઈ ગયું છે. હવે આપણે આ લઈ લેશું. હવે આપણે આવી રીતે સંચાની મદદથી સેવને પાડી લેવાની છે. હવે આપણે આને તુરંત જ પલટાવી લેવાની છે. એકદમ સરસ આપણે બજારની જેવી આપણે રતલામી સેવ હોય એવો જ આપણો સેવનો કલર આવી ગયો છે. અને કૂક થતાં જરા પણ વાર નથી લાગતી. આવી રીતે આપણી સેવ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આવી રીતે બધી સેવ તૈયાર કરી લેશું. તો મિત્ર તૈયાર છે આપણી આ રતલામી સેવ, એકદમ સરસ ક્રિસ્પી. આપણી સેવ તૈયાર થઈ ગઈ છે અને બિલકુલ તેલ ના રહે એવી મસ્ત આપણે આ સેવ તૈયાર થઈ ગઈ છે. હવે મિત્રો આપણે અડધા વાટકામાંથી આ સેવ બનાવેલી છે, પણ કેટલી બધી આ સેવ તૈયાર થઈ જાય છે. તો મિત્રો કેવી લાગી આ રતલામી સેવની રેસીપી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.